ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચનાસ કિચનમાં। આજે હું તમારી સાથે શેર કરીશ ઉપમા રેસીપી। નાના અને મોટા બધાને ભાવે તેવો અને ફટાફટ બની જાય તેવો ઉપમા આજે આપણે બનાવી લઈશું। તો સૌથી પહેલાં આપણે નોનસ્ટિક પેન લઈ લીધું છે, તેની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું। ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે 1 વાટકી જેટલો મેં સોજી લીધો છે તે નાખી દઈશું। સોજીને આપણે ઘીમાં શેકવાની છે ધીમા તાપે। સોજીને તમે એમનેમ પણ શેકી શકો છો, પણ જો આ રીતે આપણે ઘીમાં શેકેલી હોય તો ઉપમામાં આનો ટેસ્ટ સરસ આવે છે। એમાંથી સરસ એવી સુગંધ આવવાનું ચાલુ થઈ જશે એટલે ખ્યાલ આવી જશે કે આપણી સોજી શેકાઈ ગઈ છે। અને ધીમા તાપે શેકીશું, ફાસ્ટ ગેસ રાખીશું તો સોજી આપણી લાલ થઈ જશે। 7 થી 8 મિનિટ જેટલું આપણે આને શેકી લઈશું। આપણી સોજી શેકાઈ ગઈ છે, હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું। પેનની અંદર આપણે 3 ચમચી જેટલું ઘી લઈ લઈશું। તમે આને આ ઉપમાને તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ ઘીમાં બનાવેલો ઉપમા સરસ લાગે છે। ઘી આપણું મેલ્ટ થઈ જાય એટલે તેની અંદર આપણે 1 ચમચી જેટલા મગફળી લીધી છે, બિયા મગફળીના, એ નાખી દઈશું। અને થોડાક કાજુના આ રીતે પીસ કરીને લીધા છે એ નાખી દઈશું। થોડાક આપણે આને સોતે થવા દઈએ। ઉપમામાં કાજુ અને મગફળીના બિયા નાખવાથી તેનો ક્રન્ચી ટેસ્ટ મોઢામાં આવે ત્યારે સરસ લાગે છે, ખાવાની મજા પડે। આપણે આને થોડાક સોતે કરી લઈએ। કાજુ અને મગફળીના બિયા સોતે થઈ ગયા છે, એને આપણે આ રીતે બહાર કાઢી લઈએ એક વાડકીની અંદર। હવે આપણે આ જ પેનની અંદર 1/2 ચમચી જેટલી અડદની દાળ લીધી છે મેં, તે નાખી દઈશું। દાળને પણ આપણે શેકાવા દેવાની છે। આ દાળનો ક્રન્ચી ટેસ્ટ સરસ લાગે છે ઉપમાની અંદર। તેની અંદર આપણે 1 ચમચી જેટલી રઈ નાખી દઈશું। રઈ આપણી પણ ફૂટી જાય। તેની અંદર આપણે લીલા મરચાં ઝીણા સમારીને લીધા છે તે નાખી દઈશું। 1 ચમચી જેટલું આદું છીણેલું છે તે નાખી દઈશું આપણે। અને મીઠા લીમડાના પાન નાખી દઈશું। આ મેં 1 મોટી ડુંગળી લીધી છે, તેને સમારીને લીધી છે, એ નાખી દઈશું। ડુંગળીને આપણે બરાબર શેકાવા દઈશું। અને આપણે શેકાવા દેવાની છે। તેની અંદર આપણે આ લીલા વટાણા લીધા છે એ નાખી દઈશું, 2 થી 3 ચમચી જેટલા। અને આ એક ગાજર લીધું છે, તેના પણ મેં ઝીણા ટુકડા કરીને લીધા છે। આ ઓપ્શનલ છે ગાજર ને વટાણા નાખવા, પણ અત્યારે શિયાળાની સિઝનમાં ગાજર અને વટાણા બંને સરસ ફ્રેશ એકદમ મળતા હોય છે, તો આમાં ગાજર ને વટાણા તમે શાકભાજી વધારે ઓછું પણ કરી શકો છો। આપણે આની અંદર 1 ચપટી જેટલી જ હળદર નાખીશું। તમે વ્હાઈટ ઉપમા પણ બનાવી શકો છો। હવે આની અંદર આપણે 1/2 ચમચી જેટલું મીઠું નાખી દઈશું। આમ નોર્મલી આપણે જ્યારે ઉપમા બનાવતા હોઈએ ત્યારે
ઉપમાનું પાણી આપણે ગરમ કરવા સાઈડમાં મૂકતા હોઈએ છીએ. આ ઉપમા આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીશું, જેથી ઉપમા થઈ ગયા પછી પણ એકદમ ડ્રાય નહીં થઈ જાય, એકદમ આમ લચકતો ઉપમા રહેશે. એ રીતે આપણે સિક્રેટ તરીકે બનાવીશું. હવે આપણે આની અંદર જે 1 વાડકીનું માપ આપણે લીધેલું રવો, ઉપમામાં પાણી જોઈએ તો આપણે 3 વાડકી જેટલું પાણી આની અંદર નાખી દઈશું. આ રીતે જો તમે ઉપમા બનાવશો તો તમારો ઉપમા ક્યારેય પણ ડ્રાય નહીં થાય, એકદમ સરસ સોફ્ટ ઉપમા રહેશે. હવે આપણે આની અંદર 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. ખાંડ નાખવાથી બધાનું બેલેન્સ સરસ એવું થઈ જશે, ઉપમાનો ટેસ્ટ પણ સરસ એવો વધી જાય છે ખાંડ નાખવાથી. હવે આપણે આને ઉકાળી લઈશું, બરાબર ઢાંકીને ઉકાળી લઈશું. ઉપરથી વેડતા હોઈએ છીએ, જ્યારે આપણું શાકભાજી સોતે થઈ જાય થોડું, ત્યારે આપણે તેની અંદર સોજી નાખીને અને શેકી લઈએ છીએ. એ રીતે આપણે કરીએ છીએ. પણ જો તમે આ રીતે કરશો તો આ પાણી આની અંદર ઉકળશે તો એનો ટેસ્ટ સરસ એવો આવે છે. હવે આપણે આની અંદર શેકેલો સોજી નાખી દઈશું. અને આપણે બરાબર આને મિક્સ કરી લઈએ. થોડી જ વારમાં આપણું આ સોજી બધું જ પાણી એબ્ઝર્વ કરી લેશે. હવે આ સ્ટેજ ઉપર આપણે અડધું લીંબુની ફાળ લીધી છે મેં, તો લીંબુનો રસ આપણે એડ કરી દઈશું. હવે તેની અંદર જે આપણે કાજુ અને મગફળીના દાણા જે લીધા હતા તળીને એ લઈ લઈશું. એ આની અંદર આપણે નાખી દઈશું. તમે જોઈ શકો છો સરસ એવો ઉપમા આપણો બનીને રેડી થઈ ગયો છે. આ રીતે થોડો લચકદાર ઉપમા હોય તો ખાવાની પણ મજા આવે છે. ઉપમા એકદમ ડ્રાય થઈ જાય તો મજા નથી આવતી. એટલે આપણે આ મેથડથી જો બનાવીશું ઉપમા તો આપણો ઉપમા સરસ ટેસ્ટી એકદમ સોફ્ટ બનશે. હવે આપણે આની ઉપર 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું. આ રીતે ઉપરથી જો તમે ઘી નાખશો તો સરસ એની સ્મેલ આવે છે. તમે જોઈ શકો છો સરસ આપણો ઉપમા રેડી થઈ ગયો છે. આની અંદર લાસ્ટમાં આપણે થોડાક દાણા નાખી દઈએ. ગરમા ગરમ ઉપમા ખાવાની મજા પડી જાય છે. સવારમાં બાળકોને તમે બ્રેકફાસ્ટમાં આ ઉપમા બનાવીને ફટાફટ બની જાય છે તો બનાવીને આપી શકો છો. આપણે ઉપમા સર્વ કરી લઈએ. જોઈ શકો છો આપણો ઉપમા બનીને રેડી થઈ ગયો છે. આ મેથડથી ઉપમા બનાવશો તો તમારો ઉપમા ખાવામાં પણ એટલો સરસ ટેસ્ટી લાગશે અને બનાવતા પણ વાર નહીં લાગે, ફટાફટ બની જાય તેવો ઉપમા આપણો થયો છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઈક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.